હેલો ફ્રેન્ડ્સ, સ્નોરિંગ, નસકોરા કે ખરાટા આપણા ગુજરાતીમાં એવું કહેવાય છે કે સ્નોરિંગ એ ડીપ સ્લીપ અથવા તો બહુ સારી ઊંઘની નિશાની છે. પણ આ વાત કેટલી હદ સુધી સાચી છે અને શું સ્નોરિંગ એ કોઈ બીમારીનું લક્ષણ છે કે જે કોઈ બીમારીની તરફ નિશાની કરી રહ્યું છે? હું ડૉક્ટર હાર્દિક શાહ, ફેફસાના રોગોનો નિષ્ણાત, આદિક્યુરા સુપરસ્પેશિયાલિટી હોસ્પિટલમાં વર્ક કરી રહ્યો છું અને આજે હું આપની સાથે સ્નોરિંગ અને તેને સાથે એસોસિએટેડ કન્ડિશન રોગ સ્લીપ એપનિયાની વિસ્તૃત માહિતી આપવા જઈ રહ્યો છું.